नमस्कार मित्रों, हूँ आसिस्टंट प्रोफेसर मनीषा देवधरिया, बायोसाइंस डिपार्टमेंट, कॉलेज ऑफ कॉम्प्यूटर साइंस एंड आईटी वती तमारू हार्दिक स्वागत करूँ छू। सीसीएसआईटी कॉलेज भक्त कवि नरसिंह मेहता यूनिवर्सिटी साथ संलग्न है। सीसीएसआईटी कॉलेज में बीएससी, बीसीए, बीएससी आईटी, डीएमएलटी जेवा ग्रेजुएट अने पीजी डिप्लोमा कोर्स तथा एमएससी आईटी एंड सीए, एमएससी माइक्रोबायोलॉजी अने एमएससी केमिस्ट्री जेवा अभ्यासक्रमों उपलब्ध छे। आ वीडियो द्वारा आपणे आपणी आसपासना वातावरणमां रहेला सूक्ष्मजीवोनो अभ्यास जे विद्याशाखामां करवामां आवे एटले के माइक्रोबायोलॉजी विज्ञाननी उभरती शाखा विषे डिटेलमां इन्फॉर्मेशन मेळवशुं। माइक्रोबायोलॉजी एटले शुं? माइक्रोबायोलॉजी એ જીવવિજ્ઞાનની એક વિદ્યાશાખા છે। માઇક્રોબાયોલોજી એ બે અલગ અલગ શબ્દોનું બનેલું છે, માઇક્રો અને બાયોલોજી। માઇક્રો એટલે સૂક્ષ્મ અને બાયોલોજી એટલે વિજ્ઞાનની એવી શાખા કે જ્યાં સજીવોનો અભ્યાસ કરવામાં આવે છે। માઇક્રોબાયોલોજી એટલે એવા સજીવોનો અભ્યાસ કે જે નરી આંખે જોઈ શકાતા નથી, એટલે કે સૂક્ષ્મજીવો જેવા કે બેક્ટેરિયા, ફૂગ, લીલ, પ્રજીવ, वायरस वगैरे। माइक्रोबायोलॉजी ने सूक्ष्म जीवाणुशास्त्र तरीके पण ओळखवामां आवे छे। माइक्रोबायोलॉजी ए एक आगवी विद्याशाखा छे। तो चालो आ अगोचर विश्व विशे जाणीए। शुं तमे जाणो छो के रोजिंदा जीवन में दूधमांथी दही बनावानी प्रक्रिया लेक्टोबेसिलस नामना बेक्टेरिया द्वारा थाय छे? ब्रेड, केक, ढोकळा वगैरे जेवा खाद्य पदार्थों में आथवणनी प्रक्रिया माटे उपयोग में लेवामां आवतुं यीस्ट ए पण एक प्रकारनी फूग ज छे। हालना समय में प्रोबायोटिक्स नामना खाद्य पदार्थों के जे पाचन तंत्रना स्वास्थ्य ने जाळवी राखवा माटे उपयोगी छे, जेम के बजार में मळती याकुल्ट, प्रोबायोटिक केन्डी, एप्पल सीडर विनेगर वगैरे। तदउपरांत हाल में चलती COVID-19 रसीकरणनी प्रक्रियामां आपवामां आवती रसी ए पण माइक्रोबायोलॉजीना संशोधननी ज देन छे। तेमज कृत्रिम रीते बनता ईंधणों जेवा के बायोडीजल ए पण माइक्रोबायोलॉजीनो एक आविष्कार छे। क्या विद्यार्थीओ बीएससी माइक्रोबायोलॉजीमां जोड़ाई शके छे? धोरण 12 विज्ञान प्रवाह बी ग्रुप पास करेला विद्यार्थीओ आ अभ्यासक्रम में जोड़ाई शके छे। आ अभ्यासक्रमनू मीडियम इंग्लिश होय छे। माइक्रोबायोलॉजी में समाविष्ट अभ्यासना मुद्दाओ। तमे विज्ञान में डूंगळीना कोषने अभिरंजित एटले के स्टेन करीने सूक्ष्मदर्शक यंत्र वडे अवलोकन करेलू हशे। पण अहींया डूंगळीनो विकास केवी रीते थयो? तेना माटे जवाबदार पोषक घटकों छे के जे डूंगळीनो विकास करे। पण केवी रीते? पोषक घटकों द्वारा कोष विभाजन अने एना तबक्काओ, दाखला तरीके समविभाजन अने अर्धीकरण। पण कोषोना अवलोकन माटे शुं करवुं? आपणे सीधा कोषोने जोई शकता नथी, तेना माटे तेने अभिरंजित करवा पड़शे। पण अभिरंजित कर्या बाद શું કોષનું સીધું અવલોકન કરી શકીશું? ના, અભિરંજિત કરેલા કોષોના અવલોકન માટે સૂક્ષ્મદર્શક યંત્રની મદદથી ડુંગળીના કોષોનું અવલોકન કરી શકાશે। તો એવી જ રીતે સૂક્ષ્મજીવોનું પણ અવલોકન શક્ય છે। તે માટે જરૂરી મુદ્દાઓ: સૂક્ષ્મજીવોનો વિકાસ એટલે કે પોષક ઘટકો, ગ્રોથ ન્યુટ્રિયન્ટ્સ, વિકાસના તબક્કાઓ એટલે કે કોષ વિભાજન અને તેના તબક્કાઓ, સેલ ડિવિઝન દેટ ઇઝ માઇટોસિસ એન્ડ મિયોસિસ, અભિરંજિત પ્રક્રિયા એટલે કે સ્ટેનિંગ એન્ડ ઇટ્સ મેથડ, યંત્ર એટલે કે માઇક્રોસ્કોપ એન્ડ ઇટ્સ ટાઈપ। શું તમે જાણો છો કે શરીરમાં બ્લડની જરૂર હોય ત્યારે કોઈ ચોક્કસ ગ્રુપનો જ બ્લડ આપી શકાય છે અને કોઈ પણ રોગની ચકાસણી માટે બ્લડનો જ ઉપયોગ કરવામાં આવે છે? તો આ માટેના રહસ્યભૂત કારણોનો અભ્યાસ માઇક્રોબાયોલોજીમાં કરીશું અને તેવી જ રીતે અગાઉના વર્ષોમાં
मेंडेलियन जनीन विद्या एटले के जीनेटिक्स नो अभ्यास पण कर्यो हशे। माइक्रोबायोलॉजी विषय में तेनो ऊंडाणपूर्वकनो अभ्यास करशो। बीएससी माइक्रोबायोलॉजी कर्या बादना स्कोप्स। फर्स्ट, क्वालिटी कंट्रोल। दाखला तरीके विविध इंडस्ट्री में प्रोडक्ट नी गुणवत्ता नी चकासणी माटे। सेकंड, लैब असिस्टंट और टेक्निशियन। फॉर एक्जाम्पल स्कूल कॉलेज और हॉस्पिटल्स में विविध प्रकारना सैम्पलना एनालिसिस माटे। थर्ड, फूड टेक्नोलॉजिस्ट। फॉर एक्जाम्पल फूड प्रोसेसिंग इंडस्ट्री जेवी के बालाजी वेफर्स जेवा औद्योगिक एकमों में फूड प्रोडक्ट्स की गुणवत्ता की चकासणी माटे। फोर्थ, साइंटिफिक राइटर्स। फॉर एक्जाम्पल जर्नल और साइंटिफिक मेगेजीन्स में आता अंकोना लेखन माटे। बीएससी माइक्रोबायोलॉजी कर्या बादना अभ्यासक्रमों। एमएससी माइक्रोबायोलॉजी एटले के मास्टर ऑफ साइंस इन माइक्रोबायोलॉजी। डीएमएलटी एटले के डिप्लोमा इन मेडिकल लेबोरेटरी टेक्नोलॉजी। बीएड एटले के बेचलर ऑफ एज्युकेशन। कॉम्पिटिटिव एग्जाम्स फॉर जॉब्स लाइक जीएसएसबी, जीपीएससी, यूपीएससी एक्सेट्रा। एलएलबी एटले बेचलर ऑफ लेजिस्लेटिव लॉ। बीएससी અને એમએસસી કર્યા બાદ જોબ ઓપોર્ચ્યુનિટીઝ, દાખલા તરીકે ઇન્ડસ્ટ્રીઝમાં જેવી કે ફાર્મા, બાયોટેક, ફૂડ, બેવરેજીસ અને એગ્રીકલ્ચર, લેક્ચરર ઓર પ્રોફેસર જેમ કે ગવર્મેન્ટ ઓર પ્રાઇવેટ કોલેજીસમાં, લેબ જેવી કે ક્લિનિકલ લેબ એટલે કે હોસ્પિટલમાં ચાલતી લેબ, પ્રાઇવેટ એટલે કે બ્લડ બેંક જેવી, રિસર્ચ લેબ, જીઆરએફ એટલે કે જુનિયર રિસર્ચ ફેલો, એસઆરએફ એટલે કે સિનિયર રિસર્ચ ફેલો અને પ્રોજેક્ટ આસિસ્ટન્ટ। નીચે દર્શાવેલી કંપનીઓ અને સંસ્થાઓ તેમના વિવિધ વિભાગોમાં જોબ ઓપોર્ચ્યુનિટીઝ આપે છે, જેવી કે ફાર્માસ્યુટિકલ ઇન્ડસ્ટ્રીઝ ડોક્ટર રેડિસ, સનફાર્મા, નોવો નોર્ડિસ્ક, બાયોટેકનોલોજી કંપની જેવી કે બાયોકોન, નોવોઝાઇમ્સ, કોન્ટ્રાક્ટ રિસર્ચ ઓર્ગેનાઇઝેશન જેવી કે સિનઝિન, આઇકન, પીપીટી, યુનિવર્સિટીઝ જેવી કે ભક્તકવિ નરસિંહ મહેતા યુનિવર્સિટી, સૌરાષ્ટ્ર યુનિવર્સિટી, લેબોરેટરીઝ જેવી કે સામી લેબ્સ, સિગ્મા, બાયોકેર રિસર્ચ, પ્રાઇવેટ હોસ્પિટલ્સ જેવી કે વોકહાર્ટ, એપોલો, રિસર્ચ ઓર્ગેનાઇઝેશન જેવી કે CSIR એટલે કે કાઉન્સિલ ઓફ સાયન્ટિફિક એન્ડ ઇન્ડસ્ટ્રીયલ રિસર્ચ અને તેની વિવિધ પ્રકારની શાખાઓ જેવી કે CSMCRI એટલે કે સેન્ટ્રલ સોલ્ટ મરીન એન્ડ કેમિકલ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટ ભાવનગર, એન્વાયરમેન્ટલ એજન્સીઝ જેવી કે ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ, ફૂડ ઇન્ડસ્ટ્રીઝ જેવી કે અમૂલ, કેફે કોફી ડે, શગુણા ફૂડ્સ, બેવરેજ ઇન્ડસ્ટ્રીઝ જેવી કે કોકાકોલા, ટાટા ટી, પેપ્સિકો, કેમિકલ ઇન્ડસ્ટ્રીઝ જેવી કે પીડીલાઇટ, ટાટા કેમિકલ્સ, એગ્રીકલ્ચર ડિપાર્ટમેન્ટ જેવી કે ડ્યુ પોઈન્ટ ઇન્ડિયા, નેશનલ એગ્રો ઇન્ડિયા વગેરેમાં જોબ ઓપોર્ચ્યુનિટીઝ મળે છે। એમએસસી કર્યા બાદના અભ્યાસક્રમો જેવા કે એમફિલ, પીએચડી અને કોમ્પિટિટિવ એક્ઝામ્સ લાઇક CSIR, UGC, ICMR, નેટ ઓર સ્લેટ। જે વિદ્યાર્થીઓ પેરામેડિકલ ફિલ્ડમાં આગળ વધવા માંગતા હોય તેઓ બીએસસી માઇક્રોબાયોલોજી કર્યા બાદ એક વર્ષનો પીજી ડિપ્લોમા અભ્યાસક્રમ DMLTમાં જોડાઈ શકે છે। આ અભ્યાસક્રમ કર્યા બાદ વિદ્યાર્થી બ્લડ અને યુરિન એનાલિસિસ અને વિવિધ ડાયગ્નોસ્ટિક ટેસ્ટિંગ કરી શકે છે। બીએસસી માઇક્રોબાયોલોજી સાથે DMLT કર્યા બાદના સ્કોપ જેવા કે ગવર્મેન્ટ લેબ ટેકનિશિયન ઓર હોસ્પિટલ અને વિવિધ પેથોલોજી લેબની અંદર લેબ ટેકનિશિયન, PHC એટલે કે પબ્લિક હેલ્થ સેન્ટર, ફ્લેબોટોમિસ્ટ એટલે કે બ્લડ કલેક્ટ કરનાર અને એમ્બ્યુલન્સ એમર્જન્સી સર્વિસીસ જેવી કે 108માં જોડાઈ શકે છે। બીએસસી સાથે બીએડ અથવા તો એમએસસી સાથે બીએડ કર્યા બાદ ગવર્મેન્ટ સ્કૂલમાં સેકન્ડરી અને હાયર સેકન્ડરી વિભાગમાં ટીચર તરીકે અથવા પ્રાઇવેટ એજ્યુકેશન સેક્ટરમાં ટીચર તરીકે જોબ મળી શકે છે। બીએસસી સાથે LLB કર્યા બાદ વકીલ તરીકે કારકિર્દી બનાવી શકો છો કે જેમાં IPR અને પેટન્ટનો સમાવેશ થાય છે। આ વિડીયોને સાંભળવા માટે આભાર। આશા છે કે CCSIT ના આ પ્રયાસ દ્વારા વિજ્ઞાનની આ ઉભરતી વિદ્યાશાખા વિશેના જ્ઞાનનો સંચાર થયો હશે। ધન્યવાદ।